હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ કે લારી પર મળે તેવા વેજ હક્કા નૂડલ્સ। તો આ નૂડલ્સને કેવી રીતે બાફવા જેથી તમારા નૂડલ્સ એકદમ સરસ છૂટા અને પરફેક્ટ બનશે। તો ચાલો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ટેસ્ટી વેજ હક્કા નૂડલ્સની રેસીપી જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો મેં અહીં નૂડલ્સ બાફવા માટે એક મોટા વાસણમાં 5 થી 6 કપ પાણી ઉકળવા મૂક્યું છે। સાથે જ તેમાં આપણે 1 ટેબલસ્પૂન મીઠું અને 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને પાણીને ઉકળવા દઈશું। પાણી ઉકળવા લાગે એટલે તેમાં 280 ગ્રામ જેટલા નૂડલ્સ ઉમેરી દઈશું। મેં અહીં 140 ગ્રામના 2 પેકેટ લીધા છે। હવે 3 થી 4 મિનિટ માટે નૂડલ્સને હાઈ ફ્લેમ પર થવા દઈશું। 3 થી 4 જ મિનિટમાં નૂડલ્સ તમારા બફાઈ જશે। નૂડલ્સને વધારે નહીં બાફવાના, નહીં તો તે નૂડલ્સ છૂટા નહીં બને અને ખાવામાં સારા નહીં લાગે। 3 થી 4 મિનિટ પછી નૂડલ્સને તમારે આ રીતે ચેક કરી લેવાનું। નૂડલ્સ માત્ર આ રીતે તૂટવા જ જોઈએ, એકદમ સોફ્ટ ના બફાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। તો અહીં આપણા નૂડલ્સ બફાઈ ગયા છે। આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચાળણીમાં તેને નિતારી દઈશું। તો મેં અહીં ચાળણીમાં નૂડલ્સને કાઢી લીધા છે। પછી તરત જ આપણે નૂડલ્સની ઉપર ઠંડા પાણીથી તેને ધોઈ લઈશું, એટલે નૂડલ્સ વધારે ના બફાઈ જાય। તો અહીં નૂડલ્સ ઠંડા થઈ ગયા છે અને તેમાંથી પાણી પણ બધું નીતરી ગયું છે। પછી તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી નૂડલ્સને કોટ કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણા નૂડલ્સ એકદમ સરસ છૂટા બફાયા છે। તો આ રીતના નૂડલ્સ બફાવા જોઈએ। હવે આપણે નૂડલ્સનો વઘાર કરીશું। તો એક પેન લઈ તેમાં આપણે 3 થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય એટલે 1.5 ટેબલસ્પૂન જેટલું ઝીણું વાટેલું લસણ ઉમેરીશું। સાથે જ આપણે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું। તીખાશનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। અને હવે ગેસની ફ્લેમ હાઈ રાખી 1 મિનિટ માટે આદુ મરચાં લસણને સાંતળી લઈશું। પછી તેમાં 1 નંગ લાંબી સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી ઉમેરીશું અને તેને પણ હાઈ ફ્લેમ પર સાંતળી લઈશું। ડુંગળી થાય એટલે તેમાં અડધો કેપ્સિકમને પણ લાંબી સ્લાઇસમાં કટ કરેલું ઉમેરીશું। 1 નંગ ગાજરને પણ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધું છે તો તે ઉમેરીશું। સાથે જ આપણે અડધો કપ લાંબી સ્લાઇસમાં કટ કરેલું કોબીજ પણ ઉમેરીશું। પછી તેમાં અડધી ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું। અહીં તમારે શાકભાજીના પ્રમાણ જેટલું જ મીઠું નાખવાનું। નૂડલ્સ બાફ્યા હતા ત્યારે પણ આપણે મીઠું ઉમેર્યું હતું, એટલે મીઠું ઉમેરતી વખતે થોડુંક ધ્યાન રાખવાનું। હવે બધું મિક્સ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી વેજીટેબલ્સને અધકચરા સાતળી લઈશું। તો લગભગ 2 થી 3 જ મિનિટમાં શાકભાજી સરસ સતળાઈ ગયા છે। હવે તેમાં 1 ટેબલસ્પૂન રેડ ચીલી સોસ અને 2 થી 3 ટેબલસ્પૂન ડાર્ક સોયા સોસ નાખીશું। ચીલી સોસ અને સોયા સોસ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે। નૂડલ્સને આપણે હાઈ ફ્લેમ પર જ બનાવવાના છે, એટલે આપણે બધી વસ્તુને સતત હલાવતા રહેવાનું। હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને 1 થી 2 મિનિટ માટે હાઈ ફ્લેમ પર થવા દઈશું। પછી તેમાં જે નૂડલ્સ બાફીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને તમે જોઈ શકો છો નૂડલ્સ એકદમ સરસ છૂટા અને પરફેક્ટ બફાયા છે। હવે નૂડલ્સને સારી રીતે મિક્સ કરી દઈશું। જો તમારા નૂડલ્સ છૂટા ના બનતા હોય તો તમે આ રીતે એક વખત નૂડલ્સ જરૂરથી બાફજો, તે એકદમ સરસ છૂટા બનશે। તો અહીં નૂડલ્સ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। પછી તેમાં ઉપરથી લીલી ડુંગળીના 3 થી 4 ટેબલસ્પૂન જેટલા પાન નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું। તો એકદમ સિમ્પલ રીતે ટેસ્ટી એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે લારી જેવા વેજ હક્કા નૂડલ્સ બનીને બિલકુલ તૈયાર છે। આપણે તેને ગરમા ગરમ પ્લેટમાં સર્વ કરીશું। તો એકદમ સરળ રીતે બાળકો માટે આ રીતે વેજ હક્કા નૂડલ્સ એક વખત જરૂરથી બનાવજો અને તમને વેજ હક્કા નૂડલ્સની રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।